અત્યારે આપણું એક સૂત્ર છે હર ઘર સોલાર, અને નીચે આપણો લોગો છે. અને કદાચ તમારો મિશન ગોલ પણ છે જે તમે બધા વાત કરેલી હા. કે ભાઈ આપણે બધા જ ઘરે સોલાર હોવું જોઈએ. કયા વ્યક્તિએ કેટલું સોલાર મુકાવવું જોઈએ, કયા બેનિફિટ માટે કયું સોલાર? હવે આમાં સાહેબ એવું છે કે જનરલી તમે દેશી ગણતરી કરો ને તો 1 કિલોવોટની સિસ્ટમમાં તમારું 900 થી 1000 રૂપિયાનું લાઇટ બિલ કવર થાય. 1 કિલોવોટ નું સોલાર પ્લાન્ટ મુકવા માટે ઇન્વેસ્ટમેન્ટ કેટલી જોઈએ? અંદાજિત અત્યારે 50 થી 60 હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. રેસિડેન્શિયલમાં 50 થી 60 હજાર રૂપિયા કોસ્ટ આવે, ઇન્ડસ્ટ્રીયલમાં 30 થી 40 હજાર રૂપિયા. હવે ધારો કે તમારે 2000 રૂપિયા લાઇટ બિલ આવતું, તો અમે તમને એપ્રોચ કરીએ 2 કિલોવોટની સિસ્ટમ નાખો, અને જો તમે ભવિષ્યનું વિચારી નાખતા હો તો તમે 2 થી 2.5 કિલોવોટ કે 3 કિલોવોટની સિસ્ટમ નાખો. સિમ્પલ ઘર માટે. હવે ગવર્મેન્ટની આ સ્કીમ બહુ સારી છે. લોકોને કોઈને ફાઇનાન્શિયલ તકલીફ હોય તો આપણે લોન બી કરાવી છે. 2 કિલોવોટ છે, 2 થી 2.5 કિલોવોટ, હા. એના માટે ઇન્વેસ્ટમેન્ટ કેટલું થાય? 2 થી 2.5 કિલોવોટનું ઇન્વેસ્ટમેન્ટ તમારે અંદાજિત 99,000 થી લાખ રૂપિયા જેવું થાય. લાખ રૂપિયા. આ લાખ રૂપિયા રિકવર કેટલા ટાઈમ ની અંદર થઈ હા, જાય? પણ લાખ રૂપિયા નથી, કેમ કે એમાં તમારી સબસિડી પાછી આવશે, 60,000 રૂપિયા આવશે.